માણાવદર તાલુકામાં પોષણ અભિયાન 2020નો પ્રારંભ. માણાવદર તાલુકામાં આજથી 3 દિવસ બાળકો માટેના સર્વગ્રાહી પોષણ અભિયાનનો પ્રારંભ થયો છે, જે અન્વયે આજે લાયન્સ હાયર સેકન્ડરી શાળા માણાવદર ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કુપોષણ બાળકોને પોષણ માટે દત્તક લેનાર દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સાથે કિશોરીઓ માટે વાનગી સ્પર્ધા તથા બાળ તંદુરસ્તી સ્પર્ધા વિજેતાઓને મહાનુભાવોને હસ્તે શીલ વિતરણ પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્ય અતિથિ ડૉક્ટર સમીર શાહ, નિયામક તબીબી સેવા કામદાર રાજ્ય વીમા યોજના ગાંધીનગર જિલ્લા, રજિસ્ટ્રાર સહકારી મંડળી જૂનાગઢ શ્રી જાડેજા, તેમજ TDO BG મોરી, નાયબ મામલતદાર બેરિયા, ચીફ ઓફિસર નંદાણિયા, નગરપાલિકા પ્રમુખ હબ્બલ, હેલ્થ ઓફિસર શ્રીમતી ઝાવિયા, નગરપાલિકાના સદસ્યો અધિકારીઓ પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ બાળ તંદુરસ્તી હરીફાઈ, વાનગી હરીફાઈ, પોષણ માટે ફિલ્મનું નિદર્શન પણ કરવામાં આવ્યું હતું. શ્રી પંચવટી પ્રાથમિક શાળાની વિદ્યાર્થીઓ દ્વારા પોષણ અદાલત નાટક પણ રજૂ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા માટે લાયન્સ શાળાના સ્ટાફે તેમજ નગરપાલિકા આંગણવાડીના કાર્યકરો ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પુસ્તક પરબ માણાવદરના ઇમ્તિયાઝ કાઝીએ કર્યું હતું. આભાર વિધિ મુસે દક્ષાબેન પી દેવિકા વાડિયા દ્વારા કરવામાં આવ્યો હતો. માણાવદર તાલુકામાં પોષણ અભિયાન 2020નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. માણાવદર તાલુકામાં પોષણ અભિયાન 2020નો પ્રારંભ. માણાવદર તાલુકામાં બાળકો માટે સર્વગ્રાહી પોષણ અભિયાનનો પ્રારંભ લાયન્સ હાયર સેકન્ડરી શાળા માણાવદર ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કુપોષણ બાળકોને પોષણ માટે દત્તક લેનાર દાતાઓનું સન્માન કરાયું. કિશોરીઓ માટે વાનગી સ્પર્ધા, બાળ તંદુરસ્તી સ્પર્ધા, વિજેતાઓ મહાનુભાવોના હસ્તે શીલ વિતરણ કરાયું. આ પ્રસંગે અતિથિ ડૉક્ટર સમીર શાહ, નિયામક તબીબી સેવા કામદાર રાજ્ય વીમા યોજના ગાંધીનગર